विद्यार्थी मित्रों मजा मने फरी एक वक्त आप सब सरस्वती ग्रुप ऑफ एजुकेशन नी आ ऑनलाइन सफर में हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों आपणे साइंस सब्जेक्ट में धोरण 8 चेप्टर नंबर 7 એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓનું સંરક્ષણ વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ। એના પાર્ટ 1 માં એટલે કે આગળના સેશનમાં આપણે ઇન્ટ્રોડક્શન જોયું હતું બાળકો, યાદ કરો પાર્ટ 1 માં આપણે શું જોયું હતું તો કે અમુક આપણે ધોરણ 7 માં જે વસ્તુ ભણી ગયા હતા એને આપણે રિકોલ કરી દીધી બરાબર। આ ઉપરાંત વન નાબૂદી છે એના કારણો શું છે એ આપણે વસ્તુ જોઈ હતી કે મનુષ્યો છે એ પોતાના સ્વાર્થ માટે વન નાબૂદી કરે છે, કૃષિ લાયક જમીન મેળવવી, લાકડું મેળવવું, ફર્નિચર માટે ઉદ્યોગો સ્થાપવા, ફેક્ટરી સ્થાપવી, આવી બધી પ્રવૃત્તિઓના કારણે વનની નાબૂદી કરે છે માણસ। અને પછી આપણે એ પણ જોયું હતું બાળકો કે આ વન નાબૂદી થઈ તો ગઈ પરંતુ એની માઠી અસર શું થાય છે એ આપણે જોયું હતું। અને એ પ્રશ્ન આપણો અધૂરો હતો ને હજુ આપણે એમાં આજે આપણે વન નાબૂદીના પરિણામો કન્ટિન્યુ અહીંથી કરવાનું છે, એટલે કે આજે આપણે પાર્ટ 2 માં શુભ શરૂઆત વન નાબૂદીના પરિણામોથી કરવાની છે। આપણે વન નાબૂદી કરી તો દીધી, હવે એનું સામે રિઝલ્ટ શું આવશે બરાબર। કાંઈ પણ વસ્તુ હોય એનું રિઝલ્ટ તો કાંઈક ને કાંઈક આવે જ, કોઈ પણ કાર્ય તમે કરો કે આપણે વાત થઈ હતી પાર્ટ 1 માં। ઓકે ચલો હજુ આપણે પરિણામોમાં આગળ જોઈએ તો કે આપ સૌ જાણો છો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે, એનામાં આપણાથી વિરુદ્ધ હોય આપણે શું કરીએ તો કે ઓક્સિજન લઈ કાર્બન ડાયોક્સાઇડ રિલીઝ કરી। હવે ઈ શું કરે તો કે કાર્બન ડાયોક્સાઇડ લે અને ઓક્સિજન રિલીઝ કરે, એનામાં ઊંધું હોય બરાબર। આપણાથી પ્રક્રિયા કેવી હોય, ઊંધી હોય, તમારે યાદ ન રાખવી હોય તો કઈ નહીં, તમારે ખાલી એટલું યાદ રાખે મનુષ્ય કરતા ઊંધી પ્રક્રિયા શ્વાસોશ્વાસની વનસ્પતિમાં હોય, એટલે આપમેળે યાદ રહે જ જાય। ડન, આગળ ઓછા વૃક્ષોનો અર્થ શું તો કે CO2 નો ઓછો ઉપયોગ, સ્વાભાવિક છે ને વનસ્પતિ છે એ કાર્બન ડાયોક્સાઇડ શ્વાસમાં લે છે પણ વૃક્ષો ઓછા હોય તો શ્વાસમાં CO2 જવાનું નથી કારણ વૃક્ષો તો ઓછા છે। આનો સાવ એક તમને બેસ્ટ એક્ઝામ્પલ આપું, એક નાનો રૂમ છે એમાં મેં 30 જણા સમાય છે, એમાં મેં ગમે એમ કરીને 35 જણા સમાડી દીધા અને રૂમ બધી બાજુથી બંધ, બારી બંધ, દરવાજો બંધ કરી દીધો, અડધી કલાક ખાલી તમે કાઢો કેવા બધાના શ્વાસ મિક્સ થવા માંડે, કેવી ગરમી થાય, કોઈ રહી શકે નહીં અડધી કલાક। પરંતુ એ જ રૂમમાં ફક્ત ખાલી હું 5 જણા બેસાડું તો અડધી કલાક નહીં 1.5 કલાકે બેસાડીશ કાંઈ નહીં થાય, કારણ કે 5 જણા છે એટલે એટલી બધી શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં તકલીફ નહીં થાય જે ઓલા 35 જણામાં થતું હતું, સમજણ એના જેવું જ છે અહીંયા। ઓછો વૃક્ષ મતલબ CO2 ઓછો અંદર જાય, વૃક્ષ જ નથી તો કાર્બન ડાયોક્સાઇડ લેશે કોણ, હવે એનાથી શું થાય તો કે એની વાતાવરણમાં CO2ની માત્રા વધે, કારણ કેમ કે વૃક્ષો નથી તો શ્વાસમાં કોઈ લેશે નહીં, કોઈ લેશે નહીં તો એ વધી જાય, વાતાવરણમાં તો એની રીતના CO2 આવવાનું જ છે, એ આપણે જોયું તોલા બેક્ટેરિયા દ્વારા મરેલા પ્રાણીઓ, મરેલી વનસ્પતિ બરાબર, આનું વિઘટન થઈને CO2 વાતાવરણમાં આવતો હતો, યાદ કરો પાર્ટ 1 એમાં આપણે ભણી ગયા હતા, એટલે એ તો એની મેળે આવવાનો જ છે પરંતુ લેવાવાળું કોઈ ન હોય તો આવું ના જવું, નળ આવ્યા છે બરાબર, હવે પાઇપ ચાલુ કરી દીધો નળ, નીચે પાણી રાખવાનું, પાણી તો આવશે જ અડધી કલાક, પણ હવે નીચે કોઈ પાત્ર જ ન હોય તો પાણી તો ઢોળાનું જ જાય અને એ બગડશે, મતલબ નીચે તમારે ફરજિયાત પાત્ર રાખવું જ પડે, પણ જો આપણી પાસે પાત્ર ન હોય તો આ એને જેવું છે, આપણી પાસે વૃક્ષ નથી તો તો CO2નો કોઈ ઉપયોગ જ કરવાનું નથી, સમજાણું, એટલે વૃક્ષો જરૂરી છે અને સામે ઓક્સિજન એ આપશે, એ ઓક્સિજન રિલીઝ કરશે, એ લેશે કોણ મનુષ્ય, એમ પણ આપણને ફાયદાકારક। આગળ આ બધી વસ્તુથી એટલે કે આ CO2ના વધુ પ્રમાણમાં વધવાથી પૃથ્વી ઉપર ગ્લોબલ વોર્મિંગ સર્જાય છે, ગ્લોબલ વોર્મિંગ એટલે શું તો કે વધુ પડતું તાપમાન, એને શું કહેવાય ગ્લોબલ વોર્મિંગ, તાપમાન એકાએક વધી જાય, આવી પરિસ્થિતિ સર્જાવા માંડે CO2ના વધારાથી
એનો ઘટાડો કરવો હોય તો કે વૃક્ષો વાવો. આ એક જ ઉપાય, કોઈ પણ વસ્તુ હોય વૃક્ષો વાવો. આગળ જોઈએ, જેથી જળચક્રનું સંતુલન પણ બગડી જાય છે, વોટર સાયકલ. બરાબર, આપણે જોયું તો કે દરિયાનું પાણી, તળાવનું, સમુદ્રનું, કુવાનું, ઉનાળામાં શું થાય, ગરમી પડે, એનું બાષ્પીભવન થાય ને ઉપર વાદળ બને, અને એ વાદળો વરસાદ સ્વરૂપે નીચે પડે, એને જળચક્ર કહેવાય. આનું આખું સંતુલન બગડી જાય, પાણી ઉપર જાય જ નહીં, ઉપર જાય તો વરસાદ સ્વરૂપે નીચે ન આવે, સંતુલન બગડી ગયું. આના કારણે વરસાદમાં ખૂબ જ ઘટાડો થાય, અને વરસાદમાં ઘટાડો થાય એનાથી દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય છે. દુષ્કાળ એટલે વરસાદ પડે જ નહીં, બરાબર, આ બધી વસ્તુના કારણે. ઈ એક ખાલી તમે વનના બુદ્ધિ કરો એટલે વિચારો, કન્ટિન્યુ આ બધી વસ્તુ તમને એના માઠા પરિણામો તમારે ભેગવવા પડે. એની પાછળની આપણને ખબર નથી હોતી, આપણે ઝાડવા કાપી નાખતા હોઈએ છીએ, પણ એનાથી શું થતું હોય, એક વૃક્ષ તો એક વૃક્ષ આપણે કાપી નાખ્યું, પણ એનાથી શું થતું હોય જે આપણને ખબર હોતી નથી. વિચારો તો, આપણે એક વૃક્ષ ટેકું, આખી પૃથ્વીમાં દરરોજના માણસો કેટલા વૃક્ષ કાપતા હશે. તો આ બધી પરિસ્થિતિ અચાનક દર વર્ષે આવું થાય છે એનું કારણ આપણે જ છીએ પોતે, એમાં બીજું કોઈ ભાગ ભજવતું નથી. બરાબર, એનાથી શું થાય, દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય. અને ભૂમિના ગુણધર્મોનું પરાવર્તન માટે જવાબદાર વનના બુદ્ધિ જ છે. ભૂમિના ગુણધર્મોનું પરાવર્તન એટલે ફળદ્રુપતા ઘટી જાય. બરાબર, વૃક્ષો ન હોય એટલે શું થાય, જમીનનું ધોવાણ વધુ થાય. હમણાં આપણે આગળ આવશે જોવાનું જ છે, એટલે જમીન છે એના ગુણધર્મો બદલી જ જશે, સ્વાભાવિક છે. ઉપર શું હોય, ફળદ્રુપતા હોય, પોષક દ્રવ્યો હોય, સેન્દ્રિય ખાતર હોય. હવે તમે પાણીનો મારો ચલાવો છો, ફૂલે ફૂલ વરસાદ આવે, ઉપરથી બધું વહી જાય, નીચે તો પાણી આવી ગયા, એમાં થોડા તમારી વનસ્પતિ કે પાક ઉગવાનો છે, એ તો તમારી માટીમાં જ ઉગે. એટલે એ માઠા પરિણામો બધાને એકથી લઈને કન્ટિન્યુ આખી ચેઇન વિખાઈ જાય, બધાને ભોગવવા પડે માઠા પરિણામો. સ્વાભાવિક છે, હવે દુષ્કાળ થાય એટલે પાક થવાનો નથી, પાક નહીં થાય તો શું થશે, પાકનો ભાવમાં વધારો થશે. હવે વધારો ખાધા સિવાય તો કોઈને હાલવાનું નથી, તો એ વધારો બધાને ભોગવવો પડે. એના કરતા બેટર એ કે આપણે વન કટાઈ બંધ જ કરી દઈએ, એવો સંકલ્પ લઈ કે દર વર્ષે 2-5 વૃક્ષો તો વાવીએ છે, જેથી આવા માઠા પરિણામો આપણે અને આપણી આવનારી પેઢીને ભોગવવા ન પડે. ઓકે, વૃક્ષો જમીનનું ધોવાણ કેવી રીતે અટકાવે છે, આપણે સ્ટાન્ડર્ડ 7th જોયું, યાદ છે તમને, વૃક્ષો હોય ને, વૃક્ષો એ જમીનનું ધોવાણ અટકાવે, પણ કેવી રીતે અટકાવે, તો કે મેં હમણાં તમને વાત કહી, જમીન હશે, જમીન સમતળ, વચ્ચે ક્યાંય વૃક્ષ નહીં હોય તો શું થશે, કદાચ વધુ પડતો વરસાદ પડ્યો, પૂર આવ્યું, તો શું થાય, ડાયરેક્ટ બધું ધોવાઈ જશે, પાણી કન્ટિન્યુ ચાલુ જ થશે, હોયું જશે. પરંતુ જો વચ્ચે વૃક્ષો આવ્યા તો એવડા મોટા વૃક્ષો હોય પાણીને રોકી દેશે, પાછું જેવું પાણી આગળ ફૂલ ફોર્સમાં ચાલુ થાય ને તે બીજું વૃક્ષ આવ્યું, પાછો એ પાણીનો જે દબાણ હશે ને રોકી દેશે. આવી રીતના ઘણા બધા વૃક્ષો હોય, વિચારો આવડું થડ હોય એક વૃક્ષનું, આ તો આપણે મીડિયમની વાત કરીએ, પણ બહુ મોટા વૃક્ષો હોય જંગલમાં એના થોડ તો કેવડા મોટા હોય, તો આટલું બધું પાણી આવતું હોય ધમાસણ, અને ડાયરેક્ટ વચ્ચે રોકાઈ જાય, પાછું જવું હોય ને આમ સ્પીડ પકડે પાણી ત્યાં પાછું રોકાઈ જાય. એટલે શું થાય, એના જે હારે એને જમીનમાંથી સેન્દ્રિય ખાતરો ઉપરથી લીધા હતા એ અહીંયા પાછા પડ્યા છે, એ ધોવાય નહીં, સમજાણું. એટલે જમીનનું ધોવાણ આવી રીતના અટકતું હોય, પણ એ ક્યારે, જો વૃક્ષો વાવેલા હોય તો જમીનનું ધોવાણ અટકે, બાકી જમીનનું ધોવાણ અટકે નહીં. આ પ્રક્રિયા તમારે સ્ટાન્ડર્ડ 7th પણ આવતી, પાછી મેં તમને યાદ કરાવી દીધી. આ ઉપરાંત વૃક્ષોની માત્રા ઘટે એટલે જમીનનું ધોવાણ વધે, હમણાં જ મેં તમને વાત કરી, સ્વાભાવિક છે. ધારો કે આ એક જમીન છે, બરાબર, આપણે જોઈએ, ચાલો આ જમીનનો ભાગ છે, હવે તો કે અહીંયા બધું હશે, માટી હશે, સેન્દ્રિય ખાતર હશે, બધું એ પહેલું જશે ઉપરના ભાગમાં જશે, નીચે ન હોય. આપણે પહેલા ચેપ્ટરમાં જોઈ ગયા હતા કે પાક હોય ને અમુક ઇંચ સુધી નીચે જાય, ભાઈ હાવ ફૂટે ફૂટ ઊંચાઈનું નીચે ન હોય, પછી પાકનું કાંઈ કામ જ ન હોય, એટલે આપણે જમીન ઉપર નીચે કરતા. ચાલો હવે એક પરિસ્થિતિ એવી તમે વિચારો કે આ જમીન છે, બરોબર, એમાં વૃક્ષો નથી અને પાણીનો ફ્લો આવે છે અહીંથી,
ફૂલે ફૂલ કોષમાં, કારણ કે બહુ જ પાણી પડ્યું છે, વરસાદ બહુ પડ્યો છે તો જ પૂર આવે. તો શું થશે? આ બધું ધોવાઈ જાય, કારણ કે પાણીને કોઈ રોકવા વાળું જ નથી. આ બધું ભરાઈ જાય પાણીમાં. વિચારો, પશુ પક્ષી માણસ આવડી ગાડી તણાઈ જતી હોય તો આવડાવડા સેન્દ્રિય પદાર્થો માટી તો એ શું ચીજ છે? એમાં રહી શકે નહીં. એટલે બધું ધોવાઈ જાય, નીચે શું આવી ગયા? ડાયરેક્ટ જમીન, પથ્થર વાળી જમીન આવી ગઈ. તમે જેમ જેમ નીચે ખોદો એમ શું નીકળે? તો કે પથ્થર આવે, સ્વાભાવિક છે. બરાબર? તો આવું થઈ ગયું, સાવ સાફ થઈ ગઈ જમીન. હવે એમાં તમે કોઈ પણ પાક ઉગાડો, પાક ઉગવાનો નથી. પરંતુ બીજી પરિસ્થિતિ બાળકો તમે એવી વિચારો કે અહીંયા અમુક અમુક અંતરે વૃક્ષો વાવેલા છે. ચાલો હું અહીંયા વૃક્ષો દોરી નાખું છું. બરોબર? હવે પરિસ્થિતિ વિચારો, હવે શું હશે? તો હવે શું થશે? તો કે જેવું પાણી આમ ફોર્સ કરવાનો ટ્રાય મારશે કે વૃક્ષોના થડી આવી ગયા જંગલમાં. એમાં બધા તો ઘણા બધા વૃક્ષો હોય, એટલે અહીંયા તો કઈ આવી રીતના ન હોય. તો જસ્ટ મેં ખાલી તમને સમજાય એટલા માટે દોરેલું છે. તો અહીંયા તો ઘણા બધા વૃક્ષો હશે, એ શું કરશે? ડાયરેક્ટ પાણીનો ફોર્સ આવ્યો, અહીંયા ત્યાં આને રોકી લીધું. હજી એ જેવો આગળ ગયો ત્યાં આ જમીને આ વૃક્ષ રોકી લીધું. પાછો આગળ ફૂલ સ્પીડ પકડવાની ટ્રાય કરી ત્યાં આ વૃક્ષમાં રોકાઈ ગયું, પાછો આ વૃક્ષમાં રોકાઈ ગયું. એટલે તમારી જમીનનું ધોવાણ નહીં થાય, જમીનનું ધોવાણ અટકશે, જેથી તમારો પાક સારો થાય. સેન્દ્રિય પદાર્થો બધા થાય, પાછા નીચે પડી જાય, ધોવાણ થાય નહીં. આવી રીતના જમીનનું ધોવાણ વૃક્ષો છે અટકાવતા હોય. એટલે જો એમ કીધું, વૃક્ષોની માત્રા ઘટે તો જમીનનું ધોવાણ વધે, પણ જો માત્રા વધે તો પાછું ધોવાણ ઘટે. આ બે એકબીજાની વાયસા વર્ષા હોય, વિરુદ્ધ ચાલતા હોય. અહીંયા ઘટે તો અહીંયા વધે, અહીંયા વધી જાય તો આ ઘટી જાય. આપણે જો અહીંયા કીધું હોય પેલા ઘટેલી માત્રા હતી તો ધોવાણ વધી ગયું, માત્રા વધી ગઈ તો ધોવાણ ઓછું થઈ ગયું, તો આ ક્યાંય જશે ને એમને પડ્યા રહેશે. હજી આપણે આગળ જોઈએ તો કે ભૂમિનું ઉપરનું સ્તર દૂર કરવાથી સખત પદાર્થોના સ્તરો દેખાય છે. હમણાં જ મેં તમને વાત કરી. બરોબર? ઉપરનું સ્તર હોય તમે ખોદતા જાઓ તો હવે પછી પાણા આવી જાય મોટા મોટા, એ સખત પદાર્થ કહેવાય. ઈ ન તૂટે, ઉપરનો ભાગ આ જમીન વાળો પોચો હોય એ તૂટી જાય. તમે કદાચ થોડુંક ખોદો તો એ તૂટી જાય, પણ તમે જેમ જેમ અંદર જતા જાઓ એમ પાણા નીકળતા જાય. તમે જો કૂવો ખોદતા હોય ને બાળકો, કે કોઈ પણ જગ્યાએ, તો અહીંયા પ્રક્રિયા જોઈ હોય તો તમને ખબર પડે કે અહીંયા કૂવો ખોદતા હોય ત્યારે બોમ્બ પડે. બોમ્બ એટલે આપણે ઓલા ટેટા અને ભૂતળી બોમ્બ ને ચકલી બોમ્બ ને એની વાત નથી થતી, એનાથી કઈ ફેરે ન પડે. પણ એના અલગ પ્રકારના ઓલા મોટા બોમ્બ આવે, જેનાથી શું થાય, અમુક હદ સુધી કૂવો તો ઊંડે સુધી હોય, અમુક હદ સુધી ખોદે પછી આવા સખત પદાર્થોના સ્તર આવવા માંડે. અહીંયા ટેટા બેટા ન હોય આપણા લવિંગ ગયા એમાં ન હાલે, તો એના આવડા બોમ્બ આવે, અલગ જ બોમ્બ આવે, જેનાથી શું થાય, એ ભાગ હોય એટલો તોડી નાખે, એટલે પછી પાછું થોડું ખોદવામાં સરળતા રહે. તો આવા બોમ્બ મૂકવા પડે. શું કામ? કેમ કે હવે તમે જેમ જેમ નીચે જાઓ એમ એનું સ્તર હોય ને એ કેવું હોય, સખત પદાર્થનું હોય. આગળ, જેનાથી સેન્દ્રિય પદાર્થોનો ઘટાડો થાય અને ફળદ્રુપતામાં પણ ઘટાડો થાય. જેમ મેં તમને કીધું એમ, આ બધા સેન્દ્રિય પદાર્થો ખનિજ તત્વો હતા એ વયા ગયા, તો ફળદ્રુપતામાં શું થાય, ઘટાડો. કારણ હવે અહીંયા તમે ઉગાડશો તો કે પાક થોડો ઉગવાનો છે, પાણામાં કોઈ પાક ઉગે એવું તમે સાંભળ્યું? કેમ કે આ તો ધોવાઈ ગયો ભાઈ, એવું શું? તો કે પાણા જાય, નીચે તો પાણા ચાલુ થાય, એટલે એવું જ છે. જો બરાબર, એટલે આમાં પણ એવું થાય, સેન્દ્રિય પદાર્થોનો ઘટાડો થાય તો ફળદ્રુપતામાં ઘટાડો થાય, અને આનો વધારો થાય તો તમારી ફળદ્રુપતામાં પણ વધારો થાય. એ તમે જાણો છો, આપણે ઓલરેડી આના વિશે ઇન ડિટેલ ચેપ્ટર પહેલામાં મસ્ત રીતે સમજી ગયા, એટલે એ તો તમને ક્લિયર જ હશે. ઓકે, આગળ જોઈએ. ફળદ્રુપ ભૂમિ હોય ને, આવું થાય ને, ફળદ્રુપતામાં ઘટાડો થાય ને, એટલે ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવવા માંડે. કારણ કે હવે તો એમાં પથ્થર છે, હવે અહીંયા ફળદ્રુપતા નથી રહી, તો હવે એમાં તમે પાક વાવો તો એમાં કોઈ ન થાય. પછી કોઈ દર વખતે એમાં પૈસા નાખવા કોઈ રાજી ન હોય. એકવાર પાક વાવ્યો ન થયો તો એને ખબર પડી જાય, હવે આમાં જમીનમાં કઈ રહ્યું નથી, હવે રણમાં પરાવર્તન થઈ ગઈ છે. તો પછી એમાં વારંવાર કોઈ પાક વાવે નહીં, અને પાક ન વાવે એટલે એ ફળદ્રુપ જમીન રણમાં ફેરવાઈ જાય, અને આ ફળદ્રુપ જમીન રણમાં ફેરવાય એ પ્રક્રિયાને રણ નિર્માણ કહે છે. વિચારો, જે એકદમ મસ્ત જમીન હતી એ આખું રણ બની ગયું, હવે કોઈના કામનું નથી.
નકળિયા વિચારો દર વર્ષે એટલો પાક થતો હોય તો એ ખેડૂતને કેટલો ફાયદો થાય, એનું આખું જીવન નિર્વાહ ચાલતું રહે, એ પાક એ બજારમાં દે, એ એટલા 10-12 કુટુંબને ઉપયોગમાં આવે, પણ એ બધું નહીં, બધું બંધ થઈ ગયું, રણ નિર્માણ અને રણ કોઈને કામમાં ન આવે, એ તમે જાણો છો બરાબર, એટલે આ બધા પરિણામો આપણે માઠા પરિણામો ભોગવવા પડતા હોય છે। આગળ હજી જોઈએ તો કે આ વનના બુદ્ધિથી જળ સંગ્રહ ક્ષમતા પણ ઘટે। જળ સંગ્રહ ક્ષમતા એટલે શું? તો કે પાણી સંગ્રહ કરવાની ક્ષમતા, એબિલિટી, કેપેસિટી, તમે જે કંઈ પણ કહો બરાબર, એ ઘટી જાય વનસ્પતિઓની, તથા ભૂમિની ઉપરના પડની મારફતે નીચેના સ્તરોમાં પાણી પ્રવેશે, એટલે શું થાય, પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે, પાણી ઉપરનો જાય નીચે આવી જાય, પૂર આવવાની પરિસ્થિતિ પણ સર્જે। આગળ આપણે હજુ જોઈએ તો કે વનમાંથી, હવે આ તમારા માટે એક પ્રશ્ન છે, વનમાંથી આપણને ક્યાં ક્યાં ઉત્પાદનો પ્રાપ્ત થાય છે, ક્વેશ્ચન માર્ક, આની તમારે એક યાદી બનાવવાની છે અને હોમવર્કમાં લખવાની છે। આ બે પાઠ તો હોમવર્કમાં બાળકો તમારે લખવાના જ છે, પરંતુ એની સાથે સાથે એક તમારે એ પણ લખવાનું છે કે વનમાંથી ઉપયોગમાં અથવા મળતા ઉત્પાદનો, એક નંબર કરીને કહું તો કે લાકડું, બીજું તો કે ફ્રૂટ, ત્રીજું તો કે વનસ્પતિ, ચોથું તો કે ઔષધો, કે ના આ ચાર વસ્તુ મને મળી, પાંચમું તો કે પ્રાણીઓનું જે ઉપરનું સ્તર હોય ચામડું, ભલે આપણે જોતું નથી પણ એ તો મળી તો શકે જ ને, માંસ, છઠ્ઠું બરાબર, આ છ વસ્તુ તો ડાયરેક્ટ મેં તમને કહી દીધી। તો આવું તમારે 10 થી વધુ વસ્તુ અથવા ઉત્પાદનોનું તમારે લિસ્ટ એ પણ હોમવર્કમાં લખવાનું છે કે વનમાંથી અથવા જંગલમાંથી તમે જાઓ તો વિચારો કે કઈ કઈ વસ્તુ તમને મળે ઉપયોગમાં, તમે આવી શકે બરાબર, આનું તમારે 10 થી વધુ ચીજ વસ્તુઓનું લિસ્ટ એક બનાવવાનું છે। ઓકે બાળકો, તો અહીંયા આપણા વનનાબૂદીના પરિણામો કમ્પ્લીટ થયા। પહેલા આપણે શું જોયું? તો કે વનનાબૂદી જોઈ, કયા કારણોથી આપણે વનનાબૂદી કરી છે એ પણ જોઈ, અને ત્યારબાદ હવે વન નાબૂદી કરી દીધી, હાલો આપણા શોખ પૂરા થઈ ગયા, લાકડું જોતું તો લઈ લીધું, જમીન જોતી હતી લઈ લીધી, ફેક્ટરી સ્થાપી દીધી, કારખાના સ્થાપી દીધા, પરંતુ હવેની પરિસ્થિતિ શું? તો કે એ થઈ ગયું, પછી આવી બધા માઠા પરિણામો આપણે ભોગવવા પડે છે બરોબર, એટલે જંગલ કાપી નહીં ગયા પણ પછીના પરિણામ માટે પણ રેડી રહેજો, તો જ જંગલ કાપવા, અધરવાઇઝ જંગલ કાપવા નહીં, અને વધુ ને વધુ વૃક્ષો વાવવા। ઓકે બાળકો, તો અહીંયા આપણો આ ટોપિક પૂરો થાય છે, આ બંને ભાગ સ્ક્રીનશોટ પાડી લ્યો ને તમારી બુકમાં એક વખત નોટ ડાઉન સારા અક્ષરે કરી લ્યો। હજુ બાળકો, આપણે આ પ્રશ્નમાં આગળ જોઈએ તો એક પોઈન્ટ ખાસ મહત્વનો છે, શું? તો કે આ વૃક્ષો, એટલે કે આપણે વનનાબૂદી કરી તો દીધી, પણ જો આપણે આ વૃક્ષોને કન્ટિન્યુ સતત કાપતા જ રહેશું આપણા સ્વાર્થ માટે, એ આપણે ઘણા બધા કારણો જોયા કે કૃષિ લાયક જમીન મેળવવી, ઉદ્યોગો સ્થાપવા, ફેક્ટરી સ્થાપવા, લાકડું જોઈએ છે, બળતણ માટે લાકડું જોઈએ છે, ફર્નિચર માટે લાકડું જોઈએ છે બરાબર, આ આપણો સ્વાર્થ છે એક પ્રકારનો માનવીનો। જો અમને કન્ટિન્યુ રહ્યું વૃક્ષો કાપતા રહેશું તો ભવિષ્યમાં આપણે અને આપણી આવનારી પેઢીઓએ કઈ કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડશે, તમે જો હાલ પેલા જેવા તાપમાન તડકા પડતા એના કરતા વધારે અત્યારે પડે છે, તમારા ઘરે કોઈ મોટા પૂર્વજ હોય, તમારા મમ્મી પપ્પા અથવા દાદા દાદી, તો એને પૂછજો ત્યારની જે જીવન ક્રિયા હતી એમાં આવું બધા તાપમાન વધતા નહીં, આવી બધી અલગ અલગ જે નવી નવી બીમારીઓ આવે છે, આપણે કોઈની નામ પણ ન સાંભળ્યા હોય, સ્વાઇન ફ્લૂ અત્યારે ચાલે છે, કોરોના બરાબર, તો આવી બીમારીઓ પણ ન આવતી, તો આપણે એની કઈ કઈ પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે એની પણ બાળકો તમારે યાદી બનાવવાની છે। આ જનરલી તમે આ પ્રશ્ન સંજોગમાં મોટા ભાગની પરિસ્થિતિઓ આવી જ જાતી હોય, જેમ કે તમને એક બે એક્ઝામ્પલ લખીને દઉં તો, એક તો દુષ્કાળ આપણે જોયું હમણાં એ જ, ત્યારબાદ રણ નિર્માણ, જમીનનું ધોવાણ, ફળદ્રુપતામાં ઘટાડો બરાબર, હવે આ એક પરિબળથી એની સાથે ઘણા બધા પરિબળો સંકળાયેલા હોય, જેમ કે હું વાત કરું તો કે રણ નિર્માણ થયું, ચાલો
હમણા આપણે આગળ જોયું રણ નિર્માણ કઈ રીતના થાય, પહેલા કૃષિ લાયક જમીન હતી એ ધોવાઈ ગઈ એટલે રણ નિર્માણ થયું, તો એ કૃષિ લાયક જમીનમાં કોક ખેડૂત પાક વાવતો હશે તો એનું આખું તંત્ર બગડી ગયું ને, વિચારો. એટલે એક પરિબળની પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર હોય, જેમ કે દુષ્કાળ થયો તો વિચારો આપણા દેશમાં કેટલા ખેડૂતો છે, એનું શું થશે, એના ફેમિલીનું શું, બરાબર. દિવસે ને દિવસે આપણે ન્યૂઝપેપરમાં ઘણી વખત વાંચતા હોય કે પાક બગડતા અથવા નુકસાન થતા ખેડૂતે આત્મહત્યા કરી, સરકાર પૈસા આપશે પણ કેટલા, એના જેટલા તો નહીં આપી શકે ને, તો એના ચાર મહિના છ મહિના તો સાવ ફેલ જ ગયા ને, પછી બિચારો શું કરે, એટલે એને સુસાઇડ જેવા પગલા લેવા પડતા હોય છે. એ પરિસ્થિતિ ખેડૂતને જ ખબર પડે, આપણે તો ખાલી વાત કરીએ, અનુભવ આપણને ન થાય, પણ જો એ જગ્યાએ આપણું ખેતર હોય તો આપણને અનુભવ થાય, ઓહો આટલી બધી નુકસાની ગઈ, બરાબર. એટલે એક પરિબળ છે પણ એની પાછળ ઘણા બધા લાખો પરિબળ જવાબદાર હોય છે, એની પાછળ હોય છે, દેખાતા ન હોય પડદા પાછળ હોય. એટલે આવા પરિબળોની પણ બાળકો તમારે યાદી તૈયાર કરવાની છે, અને કઈ કઈ પરિસ્થિતિ, આવી બધી પરિસ્થિતિનો આપણે સામનો કરવો જ પડે, એ પણ તમારે યાદી બનાવીને હોમવર્કમાં લખવાની છે. ઓકે બાળકો, તો આપણે આ ચેપ્ટરનો પાર્ટ 2 અહીંયા સુધી રાખી છીએ. આઈ હોપ કે તમને આ સેશનમાં પણ બધું વ્યવસ્થિત સમજાઈ ગયું હશે અને હોમવર્ક તમારે બે વખત કરવાનું છે. તો બાળકો, આપણે પાર્ટ 3માં ચેપ્ટર 7ની નવી થિયરી સાથે મળીશું. ધન્યવાદ.